हेलो एवरीवन, केम छो तमे बधा। जय श्री कृष्ण एंड वंस अगेन वेलकम बेक टू माय चैनल। आशा राखू छू कि तमे बधा खूब मजा में हसो। अने आजे फरीथी एक सरस नव इंटरेस्टिंग एवो वीडियो तमारा माटे लईने हूँ आवी गई छू। तो टाइटल परथी तमने खबर पड़ी ज गई हशे के सेनो वीडियो छे। तो हाँ, आजे हूँ मारा किचन नी टूर तमने करावानी छू। तो इंडिया थी जे लोको इंडियन पीपल बहार रहे छे लाइक कैनेडा, यूके, ऑस्ट्रेलिया और अमेरिका, तो एमना किचन केवा होय छे। तो बहु बधा लोको मने पूछता था कि दीदी तमारा किचन केवा होय छे, अमने बताओजो। तो तेना ते बधाना माटे आ वीडियो खूब ज हेल्पफुल थवानो छे। अने खास करीने जो कोई प्लान करतु होय नव के यूएस आवानुं, तो ए लोको आवे तो रेंटेड एपार्टमेंट ले, तो एमने कई कया एप्लायंसेस मळे छे किचन साथे अने केवी फेसिलिटीज मळती होय छे, ए बधुं हुं आ वीडियो मां तमारा साथे शेर करवानी छुं। अने आ घर मैं बाय कर्यु ज्यारे त्यारे अत्यारे जे हुं तमने किचन टूर करावीश एवुं नहोतुं। तो अमे रिनोवेशन कर्युं छे अने कलर पण अमे जाते ज कर्यो छे, बिकॉज अहियां जो हेल्पर बोलाईए कलर करवा माटे तो एना चार्जेस खूब ज वधारे होय छे। तो अमे जाते कलर करेलो छे, फर्निचर ने कलर जाते कर्यो छे, अने किचन ने पण जाते कलर कर्यो छे, अने फ्लोर पण रिनोवेट करावयो छे। तो कई रीते मैं मारू किचन ऑर्गेनाइज कर्यो छे, कई रीते डेकोर कर्यो छे, अने कई कया अप्लायंसेस अमे बाय कर्या छे ने कया अमारा घरनी साथे आवेला हता, तो बधुं ज डिटेल मां हुं आ वीडियो मां तमारी साथे शेर करवानी छुं। तो एंड सुधी वीडियो जोजो। अने जो कोई नवा जॉइन थया होय तो हुं कायम थी कहू छुं के हुं यूएसए नी लाइफ स्टाइल केवी होय छे इंडियन पीपल नी एना वीडियो शेर करती रहती होउं छुं। नवी नवी रेसिपी ना, क्यांक आउटसाइड अमे जईए, यूएसए फरवा जईए, तो बधा ज वीडियो हुं अमारी चेनल पर अपलोड करू छुं। तो जे कोई भी नवा होय अने हजु सुधी जो मारी चेनल ने सब्सक्राइब ना करी होय तो प्लीज सब्सक्राइब करी लेजो अने कनेक्ट रहेजो। तो चलो चालू करी दईए किचन टूर। तो पहला तो हूँ 360 व्यू बतावी दू मारा किचन नू के केवू छे मारू किचन। अने अहीना जे किचन होय छे ने ए लाइक हवे तो इंडिया पण ए कंसेप्ट थई गयो छे आई नो के लिविंग रूम अने किचन बंने अटेच होय छे के जेथी आपणे आपणी फेमिली साथे एंगेज रही सकीए। कारण के आपणे इंडियन लेडीज ने केवू होय छे के 24 आवर्स माथी जेटला आवर्स घरे रहीए ने तो मोस्टली आपणो टाइम आपणे किचन मां ज स्पेन्ड करता होईए छे। तो आवी रीते जो लिविंग रूम अने किचन अटेच होय तो आपणे आपणी फेमिली साथे पण एंगेज रही सकीए छे। लाइक लिविंग रूम मां बधा बैठा होय, किड्स रमता होय, तो आपणे ए लोकोनुं ध्यान पण राखी सकीए छे अने प्लस टीवी ने एवुं चालु होय तो थोडुं एंटरटेनमेंट पण करी सकीए छे। तो आ रीते आपणे एंगेज रही सकीए छे फेमिली साथे। तो लाइक लोनली जे फील थाय ने एवुं नथी थतुं। तो आई लाइक धीस कंसेप्ट के आवी रीते किचन होय। पण आपणे जो आ रीते किचन होय तो एक वस्तु ए पण छे के किचन क्लीन राखवू पड़े छे, क्लटर फ्री राखवू पड़े छे, बिकॉज कोई भी गेस्ट बैठा होय लिविंग रूम मां सीधा तो किचन सीधू देखाय छे। तो तमारे ऑल द टाइम किचन एकदम नाइस अने क्लीन राखवू पड़े छे। तो ए बी छे। ओके, तो चलो स्टार्ट करिए वीडियो। अने आजे प्लांट छे, प्लांट बतावी दो हूँ। तो आ प्लांट जारे मारे 500 सब्सक्राइबर पूरा था लाइक कंईक अचीव थाय तो हूँ माय सेल्फ मने कंईक गिफ्ट आपू छू। तो आ प्लांट मैं त्यारे लीधेलो छे। अने लाइक जेम जेम प्लांट ग्रो थशे एम आपणी यूट्यूब चेनलनी फेमिली पण ग्रो थशे, तो एटला माटे मैं प्लांट लीधेलो छे। तमे कहेजो कि मारी गिफ्ट माय सेल्फ मने जे गिफ्ट मैं आपेली छे ए तमने केवी लागी। अने होम लाइक डेकोरेशन माटे पण गुड छे आ प्लांट, प्लस एर प्यूरिफाई पण करे छे तो हेल्थ माटे पण गुड छे। तो लाइक किचन में आपणे ज्यारे काम करता होईए ने त्यारे पॉजिटिव एनर्जी रहती होय छे आपणामां प्लांट्स मूकीए ने। तो जो तमे किचन में प्लांट न राखता होय तो तमे पण प्लांट राखजो, बहु ज सारू लागशे, डेकोरेशन नी रीते पण सारू लागशे अने एर पण प्यूरिफाई रहेशे अने पॉजिटिविटी पण आवशे। तो चलो हुं 360 व्यू आउटसाइड थी बताऊं लिविंग रूम मांथी किचन केवुं देखाय छे।
ओके तो फ्रेंड्स पहला चालू કરીશું અહીંથી તો આ છે મારું પ્રીમોનું વોટર ડિસ્પેન્સર તો આમાં તમે જોઈ શકો છો કે ગરમ ઠંડુ અને બંને એ રીતે પાણી આવે છે અને આમાં બોટમ લોડ કરી શકાય એવી બોટલ છે આ રીતે બોટલ છે આ બોટલ 5 ગેલન વોટર આવે છે આમાં અને વોલમાર્ટથી કાયમ આપણે રિફિલ કરાવવાની રહે છે તો આ પાણી પીવા માટે અહીં આ રીતે વોટર ડિસ્પેન્સર અમે એરેન્જ કરેલું છે અને આ છે મારો મની પ્લાન્ટ અને આ રીતે આ પ્લાન્ટ તો મેં તમને બતાવી દીધો રાઈટ અને આ રીતે લિવિંગ રૂમ છે આ બાજુ તો લિવિંગ રૂમમાંથી જોઈએ તો આ રીતે કિચન દેખાય છે ઓકે તો મંદિર બાજુથી આપણે શરૂઆત કરીએ તો મંદિર પહેલાં હું તમને બતાવી દઉં તો કિચનમાંથી સીધું જ આપણે કામ કરતા કરતા આમ જોઈએ ને તો મંદિર સામે જ દેખાય છે એટલે કાયમ મને ભગવાનના દર્શન થતા રહે છે તો હું તમને પણ ભગવાનના દર્શન કરાવી દઉં અને અહીંથી સીધા અંદર જઈએ તો પહેલાં એક આ ડેકોર મેં લગાવેલું છે તો આ જે ફ્રીઝ તમને દેખાય છે એ જી બ્રેન્ડનું ફ્રીઝ છે અને જ્યારે અમે આ ઘર બાય કર્યું ત્યારે એ સાથે ફ્રીઝ આવેલું જ હતું પણ એ ફ્રીઝ ખૂબ જ ઓલ્ડ બ્રેન્ડનું હતું અને ખૂબ જ જૂનું હતું જે ડબલ ડોર ફ્રેન્ચ ડોરનું આવે છે ને એવું ફ્રીઝ હતું તો મેં ડિસાઈડ કર્યું હતું કે જ્યારે બી ઘર બાય કરી લઈશું ત્યારે આપણે ફ્રીઝ નવું લઈ લઈશું પણ એ જે ઓનર અહીંયા પહેલાં જે રહેતા હતા એમને એ ઓલ્ડ ફ્રીઝ સાથે કંઈક ઇન્ટીમસી હશે કંઈક હોય ને જૂની વસ્તુઓ સાથે લાગણી જોડાયેલી હોય તો એમણે એ ફ્રીજ એમની સાથે જ કેરી કરી ગયા એ લોકો અને એ ફ્રીજના જેટલા બી મની હોય એ મને આપી અને ગયા હતા ગિફ્ટ કાર્ડ આપીને ગયા હતા તો આમ બી હું તો એ ફ્રીજ એમને એમ કોઈને આપી દઈને નવું ફ્રીજ લેવાની હતી તો ઇટ્સ ઓકે જે થાય સારા માટે થાય તો મને એ ગિફ્ટ કાર્ડ આપીને ગયા હતા તો મેં એમાંથી આ મારું જી બ્રેન્ડનું નવું ફ્રીઝ બાય કરી લીધું અને અંદરથી હું તમને બતાવી દઉં કેવું છે ફ્રીઝ અને મારે સ્મોલ ફેમિલી છે તો આટલું ફ્રીઝ ઇનફ છે તો જોઈ લો આ ખોલીને હું બતાવી દઉં કે આ રીતનું ફ્રીઝ છે અને ઉપરની સાઈડનો જે ડોર છે એમાં બધી ફ્રોઝન આઇટમ્સ અમે મૂકેલી છે ત્યાર પછી કેવો સ્ટવ આવે છે એ હું તમને બતાવું તો આ સ્ટવ છે અને અહીંયા સ્ટવ ગ્લાસ ટોપ સ્ટવ અને જે આપણે ઇન્ડિયા ફ્લેમવાળા આવતા હોય ને એવા સ્ટવ પણ આવે છે અને આ ઇલેક્ટ્રિક બર્નરવાળું જે સ્ટવ કહેવાય ને એવો સ્ટવ છે તો હું તમને બતાવું કે કેવું છે બર્નર તો આ રીતના બર્નર આવે છે અને આ તમે જોઈ શકો છો અહીંયા કે આ રીતે બટન આપેલા છે ઉપર અને અહીં ઓફ હાઈ રાખવું હોય પછી તમારે લો પર રાખવું હોય તો અહીંયા બધું જ મેન્શન કરેલું છે અને આ ફ્રન્ટ એટલે કે આ જે ફ્રન્ટ છે આગળનું તો એના માટે છે અને આ અહીંયા મેન્શન કરેલું છે કે આ બેક તો બેક સાઈડ માટે છે તો આવી રીતે 4 બર્નર છે જો હું તમને બતાવી દઉં આ રીતના બર્નર હોય છે તો 2 નાના બર્નર અને 2 મોટા બર્નર આપેલા છે આ રીતના અને જ્યારે એ બી કામ પતી જાય તો હું આ રીતે કવર કરી દઉં છું કામ પતી જાય એટલે આ રીતે હું કવર કરી દઉં છું અને આની સાથે જ નીચે આ રીતે ખોલીએ તો અવન પણ આપેલું છે અવનમાં લાઇટ કરીને બતાવું જો આ રીતે અવન આપેલું છે આ બેકિંગ ટ્રે મેં મૂકેલી છે તો આ રીતે સ્ટવ અને અવન સાથે જ આવે છે અને અગેન કે અહીંયા જે સ્ટવ હતો એ બહુ જ ઓલ્ડ સ્ટવ હતો તો એ સેલ કરી અને મેં આ નવો સ્ટવ બાય કરેલો છે અને એ બી જી બ્રેન્ડનો છે અને
બોટમ પાર્ટ તમને બતાવી દઉં તો આજે બોટમમાં મેં મૂકેલું છે પીઝા પેન અને મેઝરમેન્ટ કપ્સ બધા હોય એ મૂકેલું છે મેં અને આ જે ડ્રોવર છે એનો યુઝ તમે કંઈ પણ ગરમ પીઝા કે બીજું કોઈ બેકિંગ કર્યું હોય તમે તો આમાં મૂકી રાખો ને તો લોંગ ટાઈમ સુધી ગરમ રહે છે અને બીજું કંઈ પણ સ્ટોરેજની વસ્તુઓ માટે પણ તમે યુઝ કરી શકો છો આ રીતે ટાવલ હું ઓલવેઝ હેંગ કરી રાખું છું અને અહીંયા ટાઈમ પણ આપેલો છે 7:37 8:15 વાગવા આવી રહ્યા છે અને આ રીતે કિચન ઓપન રોલ ઇન અને હેપી સ્પ્રિંગ તો આ બે ડેકોર પીસીસ મેં મૂકેલા છે તો જ્યારે બી તમે કોઈ અપાર્ટમેન્ટ રેન્ટ ઉપર લો છો ને તો તમને રેફ્રિજરેટર અને ડિશવોશર અને સ્ટવ તો આટલી ત્રણ વસ્તુ તો તમને સાથે જ આવતી હોય છે તો એ નવેસરથી લાઈક બાય કરવાની જરૂર નથી હોતી અને હવે હું લેફ્ટ સાઈડનું જે આ કોર્નર પાર્ટ છે એ તમને બતાવી દઉં કે એ કઈ રીતે મેં એરેન્જ કરેલો છે તો અહીંયા મેં આ રીતનું બધી જે રોજબરોજ ચમચા અને એ બધું આવતું હોય ને આપણે ઉપયોગમાં જે એવરીડે આવતું હોય વધારે તો એ બધું આમાં અરેન્જ કરેલું છે અને આ ઘી માટે છે અગેઇન ડેકોર પીસીસ છે અને બહુ સરસ લખેલું છે ઇટ ટેક્સ અ હેન્ડ ટુ બિલ્ડ અ હાઉસ બટ ઓનલી હાર્ટ કેન બિલ્ડ અ હોમ યુ આર માય સનશાઇન અને આ જે કોર્નરમાં તમને દેખાય છે ને તો એ મેં જાતે જ કલર કરી અને ડેકોર કર્યું છે એના ઉપર તેલ માટે મૂકેલું છે જાર આ બાજુ તમે જુઓ કે પેપર ટાવલ મૂકેલું છે અને આ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે આ છે મારો રોબોટ જે રોટલીઓ જાતે બનાવે છે તો બહુ જ સરસ રોબોટ છે તો આનો વિડીયો તમારે જોવો હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો તો કઈ રીતે રોટલીઓ બનાવે છે એનો વિડીયો પણ હું બનાવીશ અને તમારી સાથે શેર કરીશ તો આ જે તમને દેખાય છે એ ગરમ વસ્તુ આપણે કંઈક હોય તો આ આખું લાકડાનું છે તો આ લાકડાનું કાઉન્ટર છે એટલા માટે કંઈ પણ ગરમ વસ્તુ આપણે ઉતારીએ તો આની ઉપર મૂકીએ ને તો આ ખરાબ થઈ જાય એટલા માટે આ રીતે હું એક તો અહીંયા મૂકી જ રાખું છું કે કંઈ પણ હોટ વસ્તુ હોટ પેન કે કંઈ પણ ઉતારીએ ને તો સીધું આના પર આપણે મૂકાય હવે સ્ટવની એક્ઝેક્ટ રાઈટ સાઈડ ઉપર મેં અગેઇન એક ડેકોર પીસ મૂકેલો છે અહીંયા પણ એક ડેકોર પીસ હેંગ કરેલો છે અને આ છે મારો સિંક એરિયા તો સિંકમાં ઓલવેઝ લેફ્ટ હેન્ડ સાઈડ બાજુ હોટ વોટર આવે છે અને રાઈટ હેન્ડ સાઈડ બાજુ જો તમે ચાલુ કરો ને તો કોલ્ડ વોટર આવે છે તો બંને થોડું થોડું ચાલુ કરીએ ને મિક્સ વોટર યુઝ કરવાનું હોય છે જ્યારે બી આપણે ડિશિસ વોશ કરીએ ને બીકોઝ હોટ વોટર ઇઝ ટુ મચ હોટ આપણે આમ બળી જઈએ ને એટલું બધું હોટ આવે છે તો પાણીનો વેસ્ટ નથી કરતી અત્યારે ફરી ક્યારેક કિચન ક્લિનિંગ કે કંઈક બતાવીશ ને ત્યારે હું બતાવીશ કે કેટલું હોટ વોટર આવે છે ઓકે અને અહીંયા એક નાનું એવું ડેકોર પીસ મૂકેલો છે અગેઇન અને આમાં હું મારું ડિશવોશિંગ જે લિક્વિડ હોય આ જ હું યુઝ કરું છું પામોલિવ તો સેમ્સ ક્લબમાંથી આ હું ઓલવેઝ બાય કરી રહું છું લોંગ ટાઈમ સુધી ચાલે છે અને આમાં ફિલઅપ કરી દઉં છું તો આ યુઝલી હું નીચે રાખું છું કબાટમાં પણ અત્યારે તમને બતાવવા માટે મેં બહાર રાખેલું છે અને આ રીતના ત્રણ સિંક છે તો મને બહુ જ ગમે છે કે ડિશિસ ધોવામાં ખૂબ જ સારું રહે છે અને અહીંયા જે ઇન્ડિયા આપણે ચોકડી સિસ્ટમ હોય ને કે ચોકડીમાં બેસીને વાસણો ઘસીએ તો એ સિસ્ટમ નથી ક્યાંય તમને ચોકડી જોવા ના મળે અમેરિકાના કોઈ પણ ઘરમાં તો આ રીતે સિંકમાં ઊભા ઊભા જ ડિશિસ વોશ કરવાની હોય છે અને અહીંયા બધી ડિશિસ ડ્રાય કરવા માટે આ સ્ટેન્ડ છે વાસણ મૂકવાનું સ્ટેન્ડ અને આ ડિશ ડ્રાઇંગ મેટ છે કે વધારે આપણે ડિશિસ હોય તો અહીંયા પણ હું મૂકી દઉં છું
અને આ પાણીનો જગ છે, ઓલવેઝ હું ભરી રાખું છું મારા માટે, બીકોઝ મને પાણી પીવાની ખૂબ જ ઓછી ટેવ છે. તો હું આમાં પાણી ભરી રાખું છું અને લેમન કે એવું કંઈ નાખીને રાખું છું અંદર, કે લેમનવાળું પાણી કેવું, તો મને ખ્યાલ આવે કે એન્ડ ઓફ ધ ડે કેટલું પાણી મેં પીધું. અગેઈન ધીસ ઇઝ વન અનધર ડેકોર પીસ રાઇટ હિયર એન્ડ હિયર. અને આ જે રોક્સ દેખાય છે ને, એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. આ બધા રોક્સ મારી ડોટરે પેઇન્ટ કરેલા છે, તો એટલે મેં અહીંયા મૂક્યા છે. આ બધા રોક્સ એણે પેઇન્ટ કર્યા છે. અને આ કેન્ડલ અગેઇન, કે ઓપન કિચન એરિયા છે એટલે ફૂડની વધારે સ્મેલ ના આવે, એટલે આફ્ટર કુકિંગ આ રીતે કેન્ડલ અમે કરીએ છીએ, તો કેન્ડલથી સરસ ફ્રેગરન્સ આવે છે આખા કિચનમાં. અને આ અહીંયા આ જે નાનું ખાનું તમને દેખાય છે ને, તો ત્યાં આપણે લોટ બાંધતી વખતે કે એ રીતે કંઈ પણ જ્વેલરી આપણે પહેરી હોય તો જ્યાં ત્યાં મૂકી દેવાની આપણને આદત હોય છે, તો એ ઓલવેઝ હું આમાં મૂકું છું, તો જેથી કરીને ખોવાઈ ના જાય. તો આ થઈ ગયું. અહીંયા મેં એક ખૂબ જ બ્યુટિફુલ એવો ફ્લાવર વેસ મૂકેલો છે. હવે આ બાજુનું કાઉન્ટર તમને બતાવી દઉં. તો આ કાઉન્ટર ઉપર આપણે પહેલેથી ચાલુ કરીએ તો આ ઇન્સ્ટન્ટ પોટ છે. ઇન્સ્ટન્ટ પોટ ખૂબ જ ઉપયોગી છે, હેલ્પફુલ છે કિચન માટે, અને એને લગતી રેસીપીના વિડીયો પણ હું શેર કરીશ. અને આ જે છે એ ફ્રૂટ બાસ્કેટ છે, તો થોડા ફ્રૂટ મેં અરેન્જ કરેલા છે, અને લાઈક બનાના છે, એપલ છે, પપૈયું છે, થોડાક જિંજર અને લેમન એ પણ મેં અહીંયા મૂકેલું છે. અને આ છે મારું કોફી સ્ટેશન. તો આમાં કોફી ઓલવેઝ, મારા હસબન્ડ કોફી, હી લવ્સ કોફી, તો આમાં અમે કોફી બનાવીએ છીએ. આ નેસ્કેફી મારા માટે છે, અને એ ઓલવેઝ જે ડંકિનની કોફી આવે છે ને, તો એ હું લઈ રાખું છું, તો એ કોફી એ પીવે છે. અને આ છે સુગર માટેની જાર, અને આ છે ડ્રાય ફ્રૂટ્સ, બીકોઝ જો હું કબર્ડમાં મૂકી દઉં ડ્રાય ફ્રૂટ્સ તો રાત્રે જે પલાળવાના હોય ને એ હું ઓલવેઝ ભૂલી જઉં છું, તો અહીંયા દેખાય ને એ રીતે જાર મૂકી રાખું છું, કે જેથી કરીને બાળકો પણ ખાઈ શકે જ્યારે એમને ખાવું હોય ત્યારે, અને રાત્રે હું પલાળવાનું પણ ભૂલી ના જઉં. અને એની પાછળ આ લેટર બોક્સ છે, એટલે કંઈ પણ કામની જે મેલ આવી હોય ને એ હું આમાં મૂકી રાખું છું, એટલે હસબન્ડ સવારે આવે ત્યારે આમાંથી ચેક કરી લે, તો હું કદાચ કહેવાનું ભૂલી જાઉં તો પણ આમાંથી ચેક કરી લે કોઈ નવી મેલ આવેલી છે કે નહીં. અને એની કોફી પોટની પાછળ અગેઇન બે નાની જે ફ્રેમ હોય એ મેં અરેન્જ કરેલી છે. અને આ છે માઇક્રોવેવ. તો જ્યારે તમે અપાર્ટમેન્ટ રેન્ટ કરો ત્યારે માઇક્રોવેવ સમ અપાર્ટમેન્ટવાળા આપતા હોય છે સાથે, અને અમુક જણ નથી આપતા હોતા, તો એ તમારે પૂછી લેવાનું હોય છે જ્યારે તમે લીઝ કરો ત્યારે, કે માઇક્રોવેવ સાથે મળે છે કે નથી મળતું. અને આ માઇક્રોવેવ મેં બાય કરેલું છે. અને આ જે ઉપર તમને દેખાય છે એમાં રેડ પેપર છે, અને આમાં સોલ્ટ છે, તો આ શેકર્સ છે. અને આ છે જ્યુસ, 100% પાઇનેપલ ઓરેન્જ જ્યુસ, તો એ પણ મેં અહીં અરેન્જ કરેલા છે, બીકોઝ સમર છે તો કિડ્સને ડિહાઇડ્રેશન ન થઈ જાય એ માટે જ્યુસ મેં અહીંયા મૂકેલા છે, કે એમને જ્યારે પીવું હોય ત્યારે જો વોટર ન ભાવે તો જ્યુસ પી શકે. અને એની કોફી સ્ટેશનની એક્ઝેક્ટ નીચે હું બતાવી દઉં કે ડીશ વોશર છે. આ ડીશ વોશર કેનમોર બ્રેન્ડનું છે. જ્યારે મેં આ હાઉસ બાય કર્યું તો આ ડિશવોશર સાથે જ હતું, અને ડિશવોશર બદલાવાનો એવો કંઈ પ્લાન નહોતો મારો, બીકોઝ હું બહુ જ ઓછું યુઝ કરું છું ડિશવોશર, એટલે મેં નવું નહોતું લીધું. પણ આ ખૂબ જ ઓલ્ડ ડિશવોશર છે, લાઈક જૂનું ના કહેવાય, પણ એટલું બધું ગુડ વર્ક કરે છે ને, લાઈક અમુક જૂની જે બ્રેન્ડ હોય એ બ્રેન્ડ એટલી બધી ટકાઉની એવી હોય કે એવી નવી પણ નથી આવતી, તો એટલા માટે જ લાઈક મેં આને ચેન્જ નથી કર્યું. એકદમ સરસ વર્ક કરે છે. આ રીતે ડીશ બધી અહીંયા અરેન્જ કરી દેવાની હોય છે. અને આ છે ડીશ વોશર. કેમનું વર્ક થાય છે ડિટેલમાં તમને વિડીયો જોઈતો હોય તો હું શેર કરી દઈશ તમારી સાથે. કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો કે ડીશ વોશરનો વિડીયો જોવો છે.
અને હવે હું તમને બધા જે કેબિનેટ્સ છે એ બતાવી દઉં કે કેબિનેટ્સ કેમના છે. અને હા, અહીંયા વિન્ડોમાં પણ હું તમને બતાવી દઉં કે આ જે વિન્ડો છે આ રીતે જો આપણે ઓપન કરીએ ને તો ખૂબ જ સરસ બેકયાર્ડ છે પાછળ. તો જ્યારે કામ કરતા હોઈએ ને તો આ રીતે હું વિન્ડો ઓપન કરી દઉં છું. આ રીતે બ્લાઇન્ડ આપણે ઓપન કરી દઈએ ને તો આ રીતનો વ્યૂ છે. તો અહીંયા બધા બર્ડ્સ ને ખિસકોલી ને બધું એટલું સરસ સરસ આવતું હોય છે ને, તો જોતા જોતા કામ કરવાની પણ ખૂબ જ મજા આવે છે. અને મોર્નિંગ ટાઈમમાં મારા કિચનમાં કોઈ જ લાઇટની જરૂર નથી પડતી, એકદમ સનલાઇટ આવે છે. આ તમે વિન્ડો બ્લાઇન્ડ ખોલી દો અને અધર લિવિંગ રૂમની જે વિન્ડો ખોલી દો એટલે ખૂબ જ સરસ સનલાઇટ આવે છે. તો કિચનમાં કોઈ પણ પ્રકારની લાઇટ મોર્નિંગ ટાઈમમાં જરૂર નથી પડતી. ઓકે, અહીંયા આ રીતે મેં એક હૂક લગાવી અને મારું પીઝા મિટન હેંગ કરેલું છે. અને આ સાઈડનો જે કોર્નર છે એના ઉપરના કેબિનેટ આપણે બતાવી દઉં હું તમને. જો આ રીતના ખોલીએ ને તો અહીંયા બધા જ સ્ટીલના જે ડબ્બા આપણે હોય એ મેં અરેન્જ કરેલા છે. તો એમાં બધી દાળ ચોખા કઠોળ એ બધું જ મેં અરેન્જ કરેલું છે. અને અહીંયા આપણા ઇન્ડિયન કિચન માટે ખૂબ જ જરૂરી વસ્તુઓ લાઈક મસાલા, આપણા સ્પાઇસીસ, હળદર, ધાણા જીરું અને લાલ મરચું. તો આ બધા જ સ્પાઇસીસ હું અહીંયાથી જ લઉં છું. જ્યારે હું ફર્સ્ટ ટાઈમ યુએસ આવી ત્યારે લઈને આવી હતી એકવાર, પણ બધા જ મસાલા અહીંયા ખૂબ જ સરસ આવે છે તો એ હું અહીંયાથી જ લઉં છું. અને આ રીતે લાગે છે તમે જુઓ. અને હા, જે આપણે ઇન્ડિયા કરતા હતા ને આવી રીતે પેપર પાથરી દેતા હતા રાઈટ, તો અહીંયા પણ હું એ જ કરું છું, પેપર પાથરી દઉં છું. મળતું હોય છે લાઇનર ને બધું, પણ પેપર લાઈક એવરી 15 ડેઝમાં બદલવું હોય તો બદલીને નાખી દઈએ તો કંઈ નહીં એમ. તો આ રીતે ન્યૂઝપેપર જે આવે ને એવા મેં મારા દરેક કેબિનેટમાં તમને જોવા મળશે પાથરેલા. આ અધર કેબિનેટ છે એ બતાવી દઉં તમને. તો અહીંયા મેં મસાલ્યું રાખેલું છે. તો આમાં બધા મસાલા તમને મળી જાય, રઈ જીરું બધું, હળદર, ધાણા જીરું, મીઠું બધું જ આમાં તમને મળી જાય, જે આપણા ઇન્ડિયન કિચનના દરેક ઘરમાં જોવા મળે તમને. અને આ છે ઇટાલિયન હર્બ્સ છે. પછી આ બધા પાઉંભાજીના જે મસાલા હોય, સાંભાર મસાલો, ચાટ મસાલો, તો એ બધું આ રીતે મેં મેસન જારમાં ભરેલું છે. આ લાલ સૂકું મરચું છે, હિંગ છે, જીરું છે, રઈ છે, કિચન કિંગ મસાલો છે. તો આ રીતે બધું મેં આ રીતે નાની નાની મેસન જારમાં અરેન્જ કરેલું છે. અને મેથી, પછી અહીંયા જે મરિયા અને તજ, લવિંગ એ બધું હોય ને એ બધું ભર્યું છે. આમાં સુગર ભરી છે. અને આ છે ઓલિવ ઓઇલ. તો હું ઓલિવ ઓઇલ, વેજીટેબલ ઓઇલ અને કનોલા ઓઇલ, તો બધા જ ઓઇલ લાઈક 1 બાય 1 વારાફરથી હું યુઝ કરું છું કે હેલ્થ માટે એ સારું રહે છે. પછી સ્ટવનો ઉપરનું જે આ કેબિનેટ છે ને એ પણ તમને બતાવી દઉં. તો આમાં આ રીતે બધું મેં એક્સ્ટ્રા જે બધી વસ્તુઓ હોય ને કે જે નાની નાની વસ્તુઓ હોય તો એ બધી અરેન્જ કરેલી છે. તો તમે જોઈ શકો છો કે આ બધા ટીન્સ છે, મેક્સિકન ફૂડ બનાવવાનો જે સામાન આવે એ છે, બીન્સ છે, રેડ પેપર છે, પછી આ કાર્ડિમમ પાવડર એટલે ઇલાયચીનો પાવડર છે, પછી આ હની છે, ટ્રુટી ફ્રૂટી છે, પછી અગેન આમાં ઓઇલ છે, મસ્ટર્ડ ઓઇલ છે આમાં, પછી આ પીનટ છે, મેગીનો હોટ એન્ડ સાવર કેચઅપ, પછી આ ટાકો માટેનો સોસ, આ બેકિંગ સોડા છે આમાં, અને હરડે, અગેઇન રેડ પેપર, ફૂડ કલર, મરી પાવડર, અને આ એપલ સાઇડર વિનેગર છે. અને આ જે તમને દેખાય છે ને એ બધા જ ઇન્સ્ટન્ટ પેક છે, ઢોસાના, સાંભાર, મેંદુવડા, ગુલાબજાંબુ, પછી ઢોકળા. તો ક્યારેક ઇન્સ્ટન્ટ ખાવાની ઈચ્છા થાય તો આ બધા ઇન્સ્ટન્ટ પેક પણ હું રાખું છું. અને એની પાછળ જે આ મોટો ડબ્બો દેખાય છે એ ઓટ્સ છે અને ગ્રીટ્સ છે. તો મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે એ હું યુઝમાં લઉં છું. અને આમાં ઓલિવ્સ છે, બ્લેક ઓલિવ્સ આવે ને પીઝા પર આપણે એ સ્પ્રિંકલ કરીએ તો ટોપિંગ્સ માટે યુઝ કરીએ ને પીઝા માટે, એ છે બ્લેક ઓલિવ્સ. તો આ રીતે બધું અરેન્જ કરેલું છે આ કેબિનેટમાં.
અને જ્યારે મેં ઓવન બતાવ્યું ને ત્યારે આ બતાવવાનું રહી ગયું હતું. અહીંયા સ્ટવ ઉપર લાઇટ આપેલી છે, જો હું તમને બતાવી દઉં તો આપણે કંઈ પણ કૂક કરતા હોઈએ ને તો આપણને અંધારું ના લાગે. અને અહીંયા એક્ઝોસ્ટ ફેન આપેલું છે કે આપણે કંઈ પણ કૂક કરતા હોઈએ ને ધુમાડો આવે તો એ બધો જતો રહે, એના માટે આ રીતે એક્ઝોસ્ટ ફેન આપેલું છે. હવે જે સ્ટવની સામેનો પાર્ટ છે ત્યાં આ જે કેબિનેટ્સ છે એ હું તમને બતાવી દઉં. આમાં આ રીતે બધી પ્લાસ્ટિકની જાર ભરેલી છે. તમને અલગ અલગ જાર જોવા મળશે, કારણ કે જ્યારે જે મળતી હોય, અવેલેબલ હોય, સારી લાગી હોય ને લઈ લીધી હોય ને એ રીતની છે. તો અહીંયા બધી અલગ અલગ વસ્તુઓ ભરેલી છે. આમાં ઘઉંનો જાડો લોટ ભરેલો છે, મગ ભરેલા છે, પછી આ જે પેલા ભૂંગળા તળવાના આવે છે એ ભરેલા છે, ચણા છે, તો ધાણાની દાળ છે. તો અમુક વસ્તુ આ રીતે પેકેટ્સમાં જ રાખું છું, નહીંતર પછી આ મોઇશ્ચર આવી જાય છે જેવું વેધર એવું હોય ને એના કારણે. અને એનું બાજુવાળું કેબિનેટ આ રીતે બધા જે ફરાળી લોટ હોય ને એ બધું આ રીતે ભરેલું છે. મેગી ભરેલી છે, કાબુલી ચણા છે, પછી આ છે મારું સેન્ડવિચ મેકર, તો એ પણ મેં અહીંયા મૂકેલું છે બીકોઝ કાઉન્ટર ઉપર બહુ સ્પેસ નથી રહેતી બધું બહાર રાખીએ તો. અને આમાં રસ્ક ભરેલા છે, એની બાજુમાં સિરિયલનું પેકેટ છે. પછી આ જે તમને ગ્રીન કલરનું દેખાય છે એ પેનકેક બનાવવા માટે છે, વફલ કે પેનકેક તમે બનાવી શકો છો એમાં. અને આ બધા અથાણા છે. તો ચણા, મીઠી, મેંગો, પીકલ, પછી હોટ મેંગો એટલે જે એકદમ સ્પાઇસી આવે ને કેરીનું અથાણું એ, પછી ગાજરનું અથાણું, ગળ્યું લીંબુનું અથાણું, રેડ ચીલીનું અથાણું એટલે કે લાલ મરચાંનું જે અથાણું આવે, પછી લસણનું અથાણું, તો આ બધા અથાણા મેં અહીંયા અરેન્જ કરેલા છે આ કેબિનેટમાં. અને એની બાજુવાળું જે કેબિનેટ છે એમાં મેં પાસ્તા મૂકેલા છે, સોલ્ટ છે, પછી આ બ્રાઉન સુગર છે, ન્યુટેલા છે, પછી આ બૂસ્ટનું એનર્જી ડ્રિંક મિલ્ક છે, પછી આ ઓઇલ છે, પછી આ મહાભૃંગરાજ ઓઇલ છે, પછી આ ઇલાયચી પાન છે, અને આ ચોકલેટ સિરપ છે, પછી અહીંયા પાછળ આ પેનકેક જે બનાવીએ ને એની સિરપ છે, મેપલ સિરપ. તો બસ આ રીતે બધી વસ્તુઓ મેં અહીંયા એરેન્જ કરેલી છે. હવે જે આ કોર્નર ઉપર કેબિનેટ છે એમાં પણ હું બતાવી દઉં કે એમાં મેં શું અરેન્જ કરેલું છે. તો આ જે છે એ કટિંગ બોર્ડ છે, આપણા બધા સ્ટીલના વાસણો જે ઇન્ડિયન રસોડામાં તમને મળી જ જાય. આ બધી થાળીઓ છે, આ રીતે સ્ટેક કરેલી છે મેં વન બાય વન. અને આ મોટું પેન છે, કંઈક બનાવવું હોય તો આ મારી ચા બનાવવાની તપેલી છે. અને અહીંયા બધા નાના મોટા જે તાંસળા હોય ને એલ્યુમિનિયમના તાંસળા, અને બધું જ આ રીતે સેટ કરેલું છે. આમાં બટાકા પૌવા કે કંઈક બનાવીએ આપણે, પૌવા કે એવું, તો એના માટે આ રાખેલું છે પલાળવા માટે. ને આ જે કાઉન્ટર છે એના ઉપરના કેબિનેટ બતાવું. અહીંયા ડિનર સેટ માટેની જે પ્લેટ હોય એ છે, આ મેજિક બુલેટ છે, અહીંયા અનધર પ્લેટ છે એક, પછી આ બધા જે એરટાઇટ કન્ટેનર આવે ને એ છે. તો આ રીતે મેં એકની અંદર એક એમ મૂકેલા છે. અને અહીંયા બધા એના જે લીડ હોય એ અરેન્જ કરેલા છે. આ જે ચોપર છે, હેન્ડ ચોપર, અને આ જે પાછળ છીણી છે, આ ગ્લાસ કન્ટેનર છે. અને એના સાઈડનું જે આ કેબિનેટ છે એ પણ બતાવી દઉં તમને. તો એમાં મેં ઉપર આ બધા સ્ટીલના ગ્લાસ અરેન્જ કરેલા છે. અહીંયા તાંબાનો લોટો છે, આપણે સૂર્યદેવને જળ ચડાવીએ સવારમાં, તો એના માટેનો લોટો મેં અહીંયા જ મૂકેલો છે કે તરત જ મળી જાય. અને આ ખાયણી છે, આ બધા કપ્સ છે ચા કોફી પીવા માટેના,
આ બધા બાઉલ્સ છે, એકની અંદર એક મૂકેલો છે જેથી ઓછી સ્પેસ માં બધું યુટિલાઇઝ થઈ જાય. અને આ કાચનો બાઉલ છે, આ બધી ડીશીસ છે, રકાબી છે અને આ બધી પ્લેટ્સ છે, તો ખૂબ જ કલરફુલ લાગે છે. તો આ કબાટ મને બહુ જ ગમે છે. તો આ રીતનો લુક આવે છે, જોઈ લો તમે. હવે જે આ સ્ટવની નીચેનો ડ્રોવર છે એ પણ તમને બતાવી દઉં. તો આમાં એપ્રોન મૂકેલું છે, પછી આ ભાખરી દબાવવા માટે આવે ને, ભાખરી દબાવવાનું દટો કહી શકાય. અને આ છે આડની વેલણ, બંને વેલણ છે, કોઈને પતલું ફાવતું હોય તો. અને મને આવું જ ફાવે છે, આવું વેલણ મને ફાવે છે. તો અહીંયાથી જ તમને રોટલી ભાખરી જે કંઈ પણ કરવું હોય તો એનું જે સ્ટફ છે અહીંથી તમને મળી જાય. તો એના માટે આ ડ્રોવર રાખેલું છે. અને એની એક્ઝેક્ટ નીચેના ડ્રોવરમાં આમ આ ડબ્બામાં મેં લોટ ભરેલો છે રોટલી બનાવવા માટેનો. અને આ જે તમને દેખાય છે એ બર્ડ માટેનું ફૂડ છે, બધું બર્ડ માટેનું મિક્સ ફૂડ હોય ને. તો મારા બર્ડ ફીડરમાં ઓલવેઝ હું બર્ડ માટે આ ફૂડ રાખું જ છું. પછી માઇક્રોવેવની નીચેનું આ જે ડ્રોવર છે એમાં જોઈ લઈએ. તો એમાં આ રીતે ફોઇલ પેપર છે, પછી સ્પૂન છે, દસ્તો છે, પછી આ રીતે અગરબત્તીનું જે સ્ટેન્ડ હોય એ, દીવી, ગરણી, આવા કાઢો કાઢવા માટેનું છે. તો બસ આ રીતે બધું અરેન્જ કરેલું છે. અને એટલી બધી વસ્તુઓ મેં નથી રાખી કે બહુ આમ મેસી મેસી લાગે. તો જેટલું સ્મોલ ફેમિલીની જરૂર હોય ને એટલી જ વસ્તુઓ મેં રાખેલી છે. ડ્રોઅર છે ને એમાં તમને બધા નાઇફ, સીઝર, પછી આ કટર, પીઝા કટર એવું બધું જોવા મળશે. તો આનું ડ્રોવર હું અલગ જ રાખું છું, બીકોઝ કિડ્સને સ્પૂન કે એવું કંઈ લાવવાનું કીધું હોય ને ભૂલથી નાઇફને અડી જાય તો કટ થઈ જાય ફિંગર. તો એના માટે એનું ડ્રોવર મેં અલગ જ રાખ્યું છે કે આ ડ્રોવરને ખાલી મારે જડવાનું. તો આ રીતે અલગ જ રાખું છું હું. આ નીચેના કેબિનેટ પણ બતાવી દઉં તમને. તો અહીંયા પોટેટોસ રાખેલા છે બાસ્કેટમાં, ઓનિયન રાખેલી છે, પછી આ જે બાસ્કેટ છે એમાં ગાર્લિક રાખ્યું છે, લસણ, અહીંયા નાનું કુકર રાખેલું છે, મીડિયમ સાઇઝનું કુકર અને મોટું કુકર જો કોઈ ગેસ્ટ આવ્યા હોય તો આ કાઢવાનું. તો આ છે ઇડલી માટેનું કુકર. આ છે મારું જ્યુસર જે કોઈક કોઈક દિવસ યુઝમાં લેવાય છે, એટલે જ્યુસર મેં નીચેના કબાટમાં આ રીતે પેક જ રાખેલું છે. અને આ છે માટલી. તો આ માટલી મારા ઘર પ્રવેશ વખતે મેં અહીંયાથી લીધી હતી, પટેલ સ્ટોરમાંથી. તો આને સાચવીને રાખી છે મેં, બીકોઝ ઘર પ્રવેશ માટે લીધી હતી. તો પછી આ અંડર સિંક અનધર કેબિનેટ બતાવું તમને. તો અહીંયા બધું ક્લિનિંગનો સપ્લાય રાખેલો છે, ડિશવોશરમાં જે આપણે યુઝમાં લઈએ ને બધી વસ્તુઓ, ક્લિનિંગની બધી વસ્તુઓ, પછી એકદમ જો ફાયર થાય તો ફાયરને સ્ટોપ કરવા માટેનો ફાયર ગેસ છે, તો એ પણ હું ઓલવેઝ અહીંયા જ રાખું છું કે તરત જ હાથમાં આવે કંઈ હેપનિંગ થાય તો. અને સિંકમાં પણ હું આ રીતે ઓલવેઝ આવી જે જાળી કહેવાય ને એ પુટ કરી રાખું છું બધા સિંકમાં, સિંકનું કામ પતી જાય ને એટલે. પછી જે આ સિંક છે વાસણ ઘસવાનું, એના ઉપર પણ આ રીતે એક લાઇટ આપેલી છે, એટલે જો તમારે મોટી લાઇટ ચાલુ ન કરવી હોય તો આ રીતે ઉપરની લાઇટ કરી દો તમે સિંકના ઉપરની, તો પણ એનાથી પણ કામ ચાલી જાય છે. તો બસ ફ્રેન્ડ, આ રીતનું દેખાય છે મારું કિચન. અને આ જે મેટ મેં મૂકેલી છે, બીકોઝ ડિશ વોશ કરતા હોઈએ તો ઓલવેઝ પાણી ડ્રીપિંગ થતું હોય છે નીચે, તો એના માટે આ જે મેટ મેં મૂકેલી છે. અને એક મેટ મેં અહીંયા ડિશ વોશર આગળ મૂકેલી છે, અને એક મેટ મેં અહીંયા મૂકી છે ઓવન પાસે.
અને આ જે મેટ છે ને એ બહુ જ સોફ્ટ છે, એટલે આપણે કિચનમાં મોસ્ટલી લાઈક વધારે કામ કરતા હોઈએ ને તો એડી દુખવાની ને એવા પ્રોબ્લેમ થતા હોય ને, તો આ રીતે એકદમ સોફ્ટ મેટ રાખેલી હોય તો બહુ હેલ્પફુલ થાય છે. તો બસ આ જ હતું આપણું ઇન્ડિયન રસોડું. તો કહેજો ફ્રેન્ડ્સ કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. જો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને કોઈ નવા આવવાના હોય, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી કોઈ પણ આવવાના હોય ઇન્ડિયાથી યુએસએ, તો એમની સાથે જરૂરથી મારો વિડીયો શેર કરજો. અને હોપ કે એમને હેલ્પફુલ થાય, લિટલ બિટ આઈડિયા આવે કે કેવું કિચન હોય છે અહીંનું ને બધી વસ્તુઓનો પણ ખ્યાલ આવે. અને જે લોકો નવા છે એમને ખાસ કરીને કહીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કનેક્ટ રહેજો મારી સાથે. અને હું જ આવીશ કોઈ એક નવો ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને. અને ત્યાં સુધી તમારા બધાનું ખૂબ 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 ધ્યાન રાખજો, હેપી રહેજો, હેલ્ધી રહેજો અને ટેક કેર. બાય બાય. Thank you.